દીવના નાગવા ફૂડ સ્ટોલની જાહેર હરાજી આવતીકાલે થશે। 10 એપ્રિલના 12 વાગ્યા સુધી અરજદાર અરજી કરી શકશે। કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના નાગવામાં દીવ પ્રશાસન દ્વારા બનાવવામાં આવેલ ફૂડ શોપ ઝોન નંબર 1માં 1 ફૂડ સ્ટોલ અને ફૂડ શોપ ઝોન નંબર 2માં 18 ફૂડ સ્ટોલની જાહેર હરાજી દીવ ટુરિઝમ દ્વારા કરવામાં આવશે। તારીખ 10 એપ્રિલના રોજ દીવ કલેક્ટર ઓફિસમાં 4 વાગ્યે આ ફૂડ સ્ટોલની જાહેર હરાજી થશે અને અરજદાર તારીખ 10 એપ્રિલના રોજ 12 વાગ્યા સુધી અરજી કરી શકશે। અરજદારે 1000 રૂપિયા ભરી અને અરજી કરવાની રહેશે, જે રિફંડ કરવામાં આવશે નહીં। આ ફૂડ સ્ટોલની જાહેર હરાજી માટે દીવ ટુરિઝમ લોકોને આમંત્રિત કરી રહ્યું છે।